કેમ છો? મજામાં ને? વિડિયો લેક્ચર ની અંદર આપ સર્વેનું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયમાં તમારું પ્રકરણ નંબર 15 છે તેની આપણે અભ્યાસ કરી રહ્યા હતા. તેમાં આપણે આર્થિક વિકાસની શરૂઆત કરી હતી, કારણ કે પાઠનું નામ જ આર્થિક વિકાસ હતું. તો સૌપ્રથમ આપણે આર્થિક વિકાસ એટલે શું તે સમજ્યા. ત્યાર પછી આપણે આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ વચ્ચેનો તફાવત સમજ્યા, અને તેના પછી આપણે વિકાસશીલ રાષ્ટ્રના લક્ષણો છે તેના વિશે આપણે લાસ્ટ સેશનમાં ચર્ચા કરી હતી. તો હવે આપણે ત્યાંથી આગળ વધી અને અર્થતંત્રની અંદર ખાસ કરી અને ભારતનું અર્થતંત્રનું માળખું કેવું છે તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. પરંતુ ભારતના અર્થતંત્રના માળખા વિશે આપણે અભ્યાસ કરીએ તે પહેલા આપણને બધાને જે બેઝિક ખ્યાલ છે આર્થિક પ્રવૃત્તિઓ માટેનો તે આપણને ખબર હોવી જોઈએ. તો આપણે સૌપ્રથમ શરૂઆત કરશું કે ભાઈ આર્થિક પ્રવૃત્તિ કહેવાય કોને, બરોબર? આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય? કયા સરસ મજાની આપણને વ્યાખ્યા આપેલી છે કે આવક મેળવવા કે ખર્ચ કરવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિને શું કહેવાય? તો કે આર્થિક પ્રવૃત્તિ કહેવાય, બરોબર? જે પ્રવૃત્તિનો હેતુ શું હોય, કા આવક મેળવવાનો હોય કા ખર્ચ કરવાનો હોય, આના માટે જે પ્રવૃત્તિઓ થાય તેને આપણે આર્થિક પ્રવૃત્તિ કહી શકાય. એક્ઝામ્પલ તરીકે કોઈ વેપારી છે તે વેપાર કરે છે, શા માટે કરે છે? હા, આવક મેળવવા, પૈસા મેળવવા માટે, બરોબર? ત્યાર પછી કોઈ ડોક્ટર છે, બરોબર? તો તે શા માટે દર્દીઓને એટેન્ડ કરે છે? પૈસા મેળવવા. એવી જ રીતે કોઈ કારીગર છે તે કારખાનામાં જાય છે, શા માટે જાય છે? શું હેતુ હોય છે? તો કે આવક મેળવવા. એવી રીતે આપણે જયારે બજારમાં જઈએ છીએ ત્યારે આપણે પણ છે તે ખર્ચ કરતા હોય છે, બરોબર? એક્ઝામ્પલ તરીકે આપણે કોઈ શોરૂમની અંદર ગયા, ટેલિવિઝન લઈએ, તો આપણે ટેલિવિઝન છે તે એમને નથી લઈ લેતા, પરંતુ ખર્ચ કરીને એટલે કે તેની ચૂકવણી કરી અને પછી આપણે ટેલિવિઝનની ખરીદી કરીએ છીએ. તો બહુ સિમ્પલ વ્યાખ્યા છે કે જે પ્રવૃત્તિનો હેતુ શું હોય, પૈસા મેળવવા એટલે કે આવક મેળવવા કે ખર્ચ કરવાનો હેતુ હોય એને આપણે કેવી પ્રવૃત્તિ કહેશું? તો કે આર્થિક પ્રવૃત્તિ. એક્ઝામ્પલ ની આપણે વાત કરીએ તો કે ભાઈ કોઈ કારીગર છે, બરોબર, તે કામ કરતો હોય, બરોબર? કોઈ વેપારી છે તે વેપાર કરતો હોય, બરોબર? કોઈ શિક્ષક છે, બરોબર, અભ્યાસ કરાવતો હોય, ભણાવતો હોય, બરોબર? તો આ તમામના તમામ પ્રવૃત્તિ છે તેને આપણે આર્થિક પ્રવૃત્તિ કહી શકાય. ટૂંકમાં જે જગ્યાએથી આપણો હેતુ શું હોય, તો કે ઇન્કમ મેળવવાનો, પૈસા મેળવવાનો, તેના માટે કોઈ પણ પ્રવૃત્તિ કરવામાં આવે તો એને આપણે કઈ પ્રવૃત્તિ કહેશું? આર્થિક પ્રવૃત્તિ કહેશું. અર્થતંત્રની અંદર લગભગ બધી પ્રવૃત્તિઓ છે ત્યાંની અંદર સમાવેશ થતો હોય છે. પરંતુ તેમ છતાં આપણે સામાજિક જીવનની અંદર રહીએ છીએ એટલે આપણને સામે આવશે એ પણ ખ્યાલ હોવો જોઈએ કે બધા લોકોની બધી જ પ્રવૃત્તિઓ છે તે આવક મેળવવા માટેની ન પણ હોય તો એને આપણે કેવી પ્રવૃત્તિ કહેશું? તો એને આપણે કહેશું બિન આર્થિક પ્રવૃત્તિ. કેવી કહેશું? બિન આર્થિક પ્રવૃત્તિ. તો વ્યાખ્યા આપણે જોઈએ બિન આર્થિક પ્રવૃત્તિ કોને કોને કહેવાય? તો કે આનાથી તદ્દન ઉલટું, તો કે જે પ્રવૃત્તિઓનો હેતુ આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો ખાસ ધ્યાન ન હોય. શું છે? જે પ્રવૃત્તિઓનો હેતુ આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો ન હોય એને આપણે કહેશું બિન આર્થિક પ્રવૃત્તિ. એટલે કે એવી પ્રવૃત્તિ કે જેમાં વ્યક્તિને પૈસાની અપેક્ષા હોતી નથી કે તેમાં છે તેને આવક મેળવવાની પણ અપેક્ષા હોતી નથી તો એને આપણે કહેશું બિન આર્થિક પ્રવૃત્તિ. આનું સરસ મજાનું એક્ઝામ્પલ જોવું હોય તો આપણા ઘરેથી જ આપણે શરૂઆત કરીએ, જેમ કે આપણા માતા પિતા, બરોબર? માતા પિતા છે તે સંતાનનો ઉછેર કરે છે તો એનો હેતુ એવો નથી હોતો કે ભાઈ આ સંતાન મોટું થઈ અને અમને છે કે આની ચૂકવણી કરશે. આપણે ક્યારેય સમાજમાં એવું નહીં સાંભળ્યું હોય કે કોઈ બેને છે તેમના દીકરાને કે દીકરીને એમ કીધું હોય કે આપણે તને ઉછેરી અને આવડો મોટો કરેલો છે પણ તારે 5 કરોડ દેવાના. આવું નથી સાંભળ્યું ને? એનો મતલબ કે માતા પિતા જે નિસ્વાર્થ આપણા માટે કાર્ય કરે છે તેનો આવક મેળવવાનો હેતુ હોતો નથી તો આને આપણે કેવી કહેશું? બિન આર્થિક પ્રવૃત્તિ.
આનું બીજું એક એક્ઝામ્પલ જોવું હોય તો હમણાં આપણે લોકડાઉન ના સમય ની અંદર જોયું હશે કે ઘણી બધી સામાજિક સેવા સામાજિક સંસ્થાઓ છે તે સેવાનું કાર્ય કરતી હોય, એટલે કે જે લોકોને છે તે જમવા માટેની પૂરતી વ્યવસ્થા નહોતી તે લોકો માટે છે તે ઘણી બધી સામાજિક સંસ્થાઓએ જમવાની છે તે વ્યવસ્થા કરી. તો આમાં પણ એનો હેતુ શું હોય? તો કે હેતુ કંઈક પૈસા મેળવવાનો હતો નથી. તો આવી પ્રવૃત્તિઓને આપણે કેવી કહેશું? બિનાર્થી. ક્લિયર છે? એક્ઝામ્પલ આપણે લખી લઈએ તો કે માતા નો બાળક દ્વારા થતો ઉછેર. બરોબર, માતા દ્વારા બાળકનો થતો ઉછેર. બરોબર, ત્યાર પછી બીજું એક્ઝામ્પલ લખવું હોય તો આપણે સામાજિક સેવાની પ્રવૃત્તિઓ લખી શકીએ. સામાજિક સેવાની પ્રવૃત્તિઓ, હવે આનો સમાવેશ કેમાં થશે? તો કે બિન આર્થિક પ્રવૃત્તિની અંદર. બરોબર, કોઈ સામાજિક સ્વૈચ્છિક સંગઠન હોય, ઘણી જગ્યાએ આપણે જોયું કે અન્ન ક્ષેત્રો જાણતા હોય સદાવ્રત, ત્યાં લોકો છે તે ફ્રી ની અંદર જમવા જતા હોય, એ લોકોનો હેતુ શું હોય? તો કે સેવાનો. આ ઉપરાંત આપણે ઘણી વખત શિયાળાની અંદર જોયું હોય કે ભાઈ કોઈ ધનિક લોકો છે તો તે પોતાના જે પૈસા હોય એમાંથી ઘણું બધું દાન કરતા હોય, ઘણા બધા વૃદ્ધાશ્રમની અંદર દાન કરતા હોય. તો આ જે સેવા કાર્યનો ઉદ્દેશ્ય છે તેને આપણે બિનાર્થિક પ્રવૃત્તિ કહેશું. આપણા માતા પિતા દ્વારા આપણું જે ઉછેરની પ્રક્રિયા કરવામાં આવે છે તેને પણ આપણે કેવી કહેશું? બિનાર્થિક પ્રવૃત્તિ. ત્યાર પછી બાળકો આપણે ભારતીય અર્થતંત્રને જોવાનું છે. આ બે વસ્તુ સમજાવવા પાછળનો હેતુ એ જ હતો કે જ્યારે તમે અર્થતંત્રનો અભ્યાસ કરો ત્યારે તમને સ્પષ્ટ ખ્યાલ આવી રહ્યો જોઈએ કે ભાઈ આ પ્રવૃત્તિ છે તેને આર્થિક પ્રવૃત્તિ કહેવાય, આ પ્રવૃત્તિને છે તે બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય. અહીંયા બિન આર્થિક હેતુ માટે જે સેવા કરવામાં આવે છે તે સેવા અને આપણે જે અર્થતંત્રની અંદર આવશે તે સેવા ક્ષેત્રની અંદર તફાવત હશે. શું હશે? શું તફાવત હશે? તો કે બિન આર્થિક પ્રવૃત્તિની અંદર તેનો કોઈ આવક મેળવવાનો હેતુ હતો નથી. અર્થતંત્રનું જે સેવા માળખું છે તેમાં જે સેવાઓ કરવામાં આવે છે તેમાં તેનો ઉદ્દેશ્ય આવક મેળવવાનો હોય છે. ક્લિયર છે? તો જોઈએ તો કે આખા ભારતીય અર્થતંત્રને આપણે કુલ ત્રણ ભાગની અંદર વિભાજિત કર્યું છે. કેટલા ભાગની અંદર? ત્રણ. એનો મતલબ કે ભારતની અંદર થતી તમામ આર્થિક પ્રવૃત્તિઓ આ ત્રણમાંથી કોઈ એક વિભાગની અંદર સમાવિષ્ટ છે. એટલા માટે આ માળખાનું બીજું એક નામ છે વ્યાપારિક માળખું. વ્યાપારિક માળખું અથવા તો અર્થતંત્રનું માળખું. બરોબર, તો આ જે વ્યાપારિક માળખું છે એની અંદર ભારતની અંદર થતી તમામ જે પ્રવૃત્તિઓ છે તે આ ત્રણમાંથી કોઈ પણ એક ક્ષેત્રની અંદર બંધ બેસતી જ હોય. તો શરૂઆત કરીએ, મુખ્ય ત્રણ ક્ષેત્ર છે ભારતીય અર્થતંત્રની અંદર. મુખ્ય કેટલા ક્ષેત્રો આવેલા છે? તો કે ત્રણ. પ્રાથમિક ક્ષેત્ર, માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. બોલો જે સાથે, પ્રાથમિક ક્ષેત્ર, માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. આપણે વન બાય વન જોતા જઈએ તો સૌ પ્રથમ આવે છે પ્રાથમિક ક્ષેત્ર. બરોબર, તો બહુ બેઝિક પ્રાઇમરી બાબત સાથે જોડાયેલી વસ્તુ છે, એટલે કે ખાસ કરી અને કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલી જે પ્રવૃત્તિઓ છે. બરોબર, તેનો આપણે પ્રાથમિક ક્ષેત્રની અંદર સમાવેશ કરીએ છીએ. જેમ કે ખેતી સાથે જોડાયેલી બાબતો જેવી પ્રવૃત્તિઓ જેવી કે પશુપાલન, પશુ સંવર્ધન, આ બે વચ્ચેનો તફાવત આપણે જેવી જોઈ લઈએ. પશુપાલન એટલે શું? તો કે તમારી પાસે જેટલા પશુઓ છે એનું તમે ફક્ત પાલન કરતા હોય તો એને પશુપાલન નહીં કહેવાય. માની લો તમારે 50 ઘેટા છે તો આજીવન તમે 50 ઘેટાઓનું પાલન પોષણ કરો તો આ વ્યવસાયને છે તો પશુપાલન કહેવાય. બીજું હોય પશુ સંવર્ધન, એટલે કે વધારાના પ્રાણીઓ લાવી અને તમે એનું સંવર્ધન કરો, એનું રક્ષણ કરો. બરોબર, અને એમાંથી આવક મેળવો તો આને કહેવાય પશુ સંવર્ધન. ત્યાર પછી તો કે માછલી પકડવાનો ઉદ્યોગ, આ પણ પ્રાથમિક કક્ષાનો ઉદ્યોગ કહેવાય. કારણ કે આમાં બહુ હેવી મશીનરી હોતી નથી, જે દરિયાઈ ખેડૂત છે. બરોબર, દરિયાઈ ટૂંકમાં કહે કે સાગર ખેડૂત છે તે સમુદ્રની અંદર જઈ અને માછલી પકડી આવે છે, પછી એ બીજાને વેચે છે ત્યારે બીજા ક્ષેત્રમાં જાય છે. પણ આ એના માટે બહુ બેઝિક પ્રાથમિક કક્ષાની પ્રવૃત્તિ છે. ત્યાર પછી જંગલો અને કાચી ધાતુઓનું ખોદકામ. તો આવી બધી પ્રવૃત્તિઓને આપણે કેવી કહેશું? તો કે પ્રાથમિક ક્ષેત્રની પ્રવૃત્તિઓ કહેશું. કારણ કે આની અંદર નહીં કઈ મેન્યુફેક્ચરિંગ આવે, નહીં કઈ પ્રોસેસ થાય,
નહીં એક પણ પ્રક્રિયા થાય કે નહીં કોઈ યંત્રો છે તેના દ્વારા કોઈ નવી વસ્તુનું સર્જન નથી. બરાબર, તો અહીંયા ફક્ત જે બેઝિક વસ્તુ છે, પ્રાથમિક કક્ષાની વસ્તુ છે, કાચો માલ છે, જંગલો છે, માનો કે ફર્નિચરનો જે ઉદ્યોગ છે તો તે આખે આખો જંગલો ઉપર આધારિત છે. તો જે જંગલોમાંથી મળતું લાકડું છે, પરંતુ તે એક પ્રકારની પ્રવૃત્તિ છે લાકડા કાપવાની. ત્યાંથી પછી લાકડું કંપનીઓને વેચવામાં આવે અને એ કંપનીઓ પછી એમાંથી છે તે કાગળ ઉદ્યોગમાં ચાલે, પછી ફર્નિચર ઉદ્યોગની અંદર ચાલે. તો એ બધી બીજા પ્રકાર બીજા ક્ષેત્રની વાત છે, પરંતુ જંગલો કેમાં આવશે તો કે પ્રાથમિક કક્ષાની અંદર. ક્લિયર છે? તો પ્રાથમિક કક્ષામાં કેનો સમાવેશ થાય? તો કે ખેતી સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓ મુખ્યત્વે પશુપાલન છે, પશુ સંવર્ધન છે, મત્સ્ય ઉદ્યોગ છે, જંગલો છે અને કાચી ધાતુઓનું ખોદકામ. માનો કે ધાતુઓ છે, કોઈ પણ ખનિજો કે ધાતુઓ છે જે આપણને કોઈ પર્વતોમાંથી મળે તો ત્યાં જે એનું માઇનિંગ થતું હોય, એટલે કે એનું ખોદકામ થતું હોય, તે પણ કઈ પ્રવૃત્તિ કહેવાય? પ્રાથમિક. કારણ કે ઈ જે કાચી ધાતુઓ મળશે પછી ઈ આગળ ઉપર પાસ થશે અને ત્યાં એની ઉપર પ્રોસેસ થશે. ક્લિયર છે? તો આ બેઝિક પ્રાથમિક માળખું કહેવાય માં ક્ષેત્રનું, વેપારી ક્ષેત્રનું. ત્યાર પછી નંબર બે, તો એને કેશું આપણે માધ્યમિક ક્ષેત્ર. કેવું ક્ષેત્ર કેશું? માધ્યમિક ક્ષેત્ર. અથવા તો આ ક્ષેત્રનું બીજું પણ એક નામ છે અને ઉદ્યોગ ક્ષેત્ર પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ઉદ્યોગ ક્ષેત્ર. એટલે કે પ્રાથમિક ક્ષેત્રમાંથી જે પણ કઈ કાચી વસ્તુઓ મળશે કે જે પણ કઈ વસ્તુઓ મળશે તેની ઉપર પ્રોસેસિંગ કાર્ય, એટલે કે મેન્યુફેક્ચરિંગ કામ, અથવા તો તેની ઉપર પ્રોસેસ કરવાનું કામ જે જગ્યાએ થશે તેને આપણે કહીશું માધ્યમિક ક્ષેત્ર, અથવા તો આને દ્વિતીય ક્ષેત્ર પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ત્રીજું એક નામ શું છે? દ્વિતીય ક્ષેત્ર. આ પહેલું ક્ષેત્ર, આ બીજું, બીજું એટલે દ્વિતીય ક્ષેત્ર. તો આની અંદર કોનો સમાવેશ થાય? તો કે અર્થતંત્રની અંદર આવેલા તમામ નાના મોટા ઉદ્યોગોનો સમાવેશ છે તે માધ્યમિક ક્ષેત્રમાં થશે. આ સિવાય તો કે જે બાંધકામ છે, કન્સ્ટ્રક્શન છે, જેટલું પણ બાંધકામ થાય, પુલો છે, મકાનો છે, રોડ રસ્તાઓ છે, આ તમામ પ્રકારનું બાંધકામ છે તે કેમાં થશે? તો કે બીજા ક્ષેત્રની અંદર. બરોબર, ઓટોમોબાઈલ કંપનીઓ જે અલગ અલગ પ્રકારની કાર બનાવે છે, જે પ્લેન બનાવવામાં આવે છે, જે ટ્રક બનાવવામાં આવે છે, આવા મોટા મોટા વિશાળ સાધનો બરોબર કઈ જગ્યાએ બનશે તો એ થશે બીજા ક્ષેત્રની અંદર. એટલે આમ જોવા જઈએ તો બીજા ક્ષેત્રની અંદર ઉદ્યોગો આવશે કે જ્યાં પ્રાથમિક ક્ષેત્રમાંથી છે તે જે પણ વસ્તુ આવશે કાચા માલ સ્વરૂપે તેના ઉપર કાર્ય કરવામાં આવશે અને વસ્તુનું નિર્માણ થશે. આથી આને આપણે કહેશું માધ્યમિક ક્ષેત્ર. ત્યાર પછી નંબર ત્રણ જોવાયું છે, સેવા ક્ષેત્ર. ઘણી જે અગાઉ ત્યાંથી આપણે સમજ્યા કે એટલા માટે સમજાવી કે જયારે સેવા આવે ત્યારે આપણને એમ ન થાય કે ભાઈ આ તો ઓલી બધી આપણે કરતા હોય સેવા પ્રવૃત્તિ એ છે, તો એ નથી. કારણ કે અહીંયા જે સેવા થશે એનો હેતુ શું હશે? તો કે આવક મેળવવાનું કે ખર્ચ કરવાનું. શું હશે હેતુ? આવક મેળવવાનું કે ખર્ચ કરવાનું. તો આ માળખાની અંદર દેશમાં અલગ અલગ જે વિવિધ પ્રકારની સેવાઓ આવેલી છે તેનો સમાવેશ થશે. જેમ કે વ્યાપારની સેવા, વાહન વ્યવહારની સેવા, સંદેશા વ્યવહાર, હવાઈ અને દરિયાઈ માર્ગો, શિક્ષણ, આરોગ્ય, બેંકિંગ, મનોરંજન અને વીમા કંપનીઓ. બરોબર, તો આ તમામે તમામ છે તે અલગ અલગ પ્રકારની સર્વિસ છે જેનો હેતુ શું હોય છે? તો કે આવક મેળવો કે ખર્ચ કરો. બરોબર, આમાંથી આપણે એક એક્ઝામ્પલ થ્રુ આ ત્રણે ત્રણ ક્ષેત્રને આપણે સમજવું હોય તો આપણે એમ સમજી શકીએ કે કૃષિ ક્ષેત્રમાંથી આપણને મગફળી મળી. મગફળી એટલે માંડવી, સિંગદાણા જેને આપણે કહીએ, તો એ માનવી જે જગ્યાએ પ્રાપ્ત થઈ એ ક્યુ ફિલ્ડ હશે? તો કે પ્રાથમિક ક્ષેત્ર. હવે તો કે ખેડૂતે ખેતી કરી, પ્રાથમિક ક્ષેત્રમાં માનવીનું ઉત્પાદન થયું. હવે એ માનવી જ્યારે માધ્યમિક ક્ષેત્રમાં જશે એટલે કે ઉદ્યોગમાં જશે, એટલે એ માનવી ઉપર પ્રોસેસિંગ થશે, પ્રક્રિયા થશે અને એ માનવીનું સિંગદેહ બનશે. તો અહીંયા શું થયું? તો કે એની ઉપર પ્રોસેસ થઈ અને વસ્તુનું ઉત્પાદન થયું. હવે આ જે ઉત્પાદન થયું માંડવીના સિંગ તેલનું, જેને આપણે સિંગ તેલ કહીએ, તો આ સિંગ તેલ છે તે લોકો ડાયરેક્ટ છે
તે કંપની પાસે લેવા જશે નહીં, તો ઈ બજારમાં લાવવા માટે તેની જરૂર પડશે, તો કે વેપારીઓની જરૂર પડશે. પછી એની અંદર જથ્થાબંધના વેપારી હોય, છૂટક વેપારી હોય, એ બધા આવે સેવા ક્ષેત્રની અંદર, બરોબર. તો અહીંથી જે તૈયાર થયેલો માલ વાહન વ્યવહાર દ્વારા વેપારી પાસે પહોંચશે, અને ઈ વેપારી છે તે આપણને ઈ સિંગતેલ આપણા ઘર આવણે કરિયાણાની દુકાનની અંદર પૂરું પાડશે. તો આ શું થયું? આખે નાખી ચેન છે પ્રાથમિક ક્ષેત્રની, એમાંથી વસ્તુનું ઉત્પાદન થયું જે કાચા માલ સ્વરૂપે છે, ત્યાર પછી માધ્યમિકમાં જશે, જ્યાં તેની ઉપર પ્રક્રિયા થશે, પ્રોસેસ થશે, અને એ પ્રોસેસ થઈ અને આગળ વધશે, અને અલગ અલગ સર્વિસ માધ્યમ દ્વારા, વાહન વ્યવહાર પણ છે, ટ્રાન્સપોર્ટ સર્વિસ કહેતા હોય, તો એના દ્વારા એક જગ્યાએથી જે ઉત્પાદિત થયેલો માલનો જથ્થો છે એ બીજી જગ્યાએ વહન પામી અને આપણા સુધી પહોંચશે. તો આમ સમગ્ર અર્થતંત્રમાં છે તે આ ત્રણ ક્ષેત્રો છે, એની સાયકલ સતત ને સતત ચાલતી હોય છે, અને એના કારણે આપણી ઇકોનોમિક છે, ઇકોનોમી છે, તે સતત ને સતત ચાલતી હોય છે. હવે સમજવાની બાળકો એ વાત છે કે કોઈ પણ વિકાસશીલ રાષ્ટ્ર હોય એના આપણે લક્ષણો વેણા, તો એમાં શરૂઆતના સંદર્ભે છે તે પ્રાથમિક ક્ષેત્ર ઉપર ભાર વધારે હોય, એટલે કે વધારે પડતા લોકો કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલા હોય. પરંતુ જેમ જેમ દેશ વિકાસ સાધે છે, એટલે કે દેશની જેમ જેમ પ્રગતિ થાય છે, તેમ તેમ કૃષિ ક્ષેત્ર પણ ભાર ઓછું થતું જશે, અને માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્રનું છે તે ફાળો વધતો જશે, એટલે કે ધીમે ધીમે એમાં રોજગારીનું સર્જન થશે, એટલે લોકો કૃષિ ક્ષેત્રમાંથી ઉદ્યોગો અને સેવા ક્ષેત્રની અંદર નોકરી માટે જશે, અને આ બે ક્ષેત્રનું છે કે રાષ્ટ્રીય આવકમાં ધીમે ધીમે ફાળો પણ વધતો જશે. તો આ વિદ્યાર્થી મિત્રો આપણે આજે છે તે ભારતનું અર્થતંત્રનું માળખું સમજ્યા, ત્યાર પછી બે IMP વ્યાખ્યા સમજી, કારણ કે જો આ વ્યાખ્યા ખબર ન પડે તો આ અર્થતંત્રમાં આપણને ખબર પડે નહીં, બરોબર. કેટલા ક્ષેત્રો છે ફરીથી? પ્રાથમિક ક્ષેત્ર, માધ્યમિક ક્ષેત્ર, સેવા ક્ષેત્ર. પ્રાથમિક ક્ષેત્રમાં કૃષિ સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓ, પ્રાથમિક કક્ષાની પ્રવૃત્તિઓ, બરોબર, પશુપાલન છે, પશુ સંવર્ધન છે, મત્સ્ય ઉદ્યોગ છે, જંગલોનું કાપણી છે, એટલે કે જે વૃક્ષોના થડને બધું કાપવું પ્રાથમિક કક્ષાએ લઈ આવવામાં આવે છે. ત્યાર પછી બીજો ક્ષેત્ર ઉદ્યોગ, જેની અંદર તમામ પ્રકારના નાના મોટા મધ્યમ કક્ષાના અને બાંધકામ ઉદ્યોગ, એનો પણ આમાં સમાવેશ થશે. અને ત્યાર પછી આવશે અલગ અલગ પ્રકારની સેવાઓ, બરોબર. અને આનાથી આપણું અર્થતંત્ર છે એ સતત ને સતત રોટેટ થતું હોય છે. તો શાંતિથી છે તે એક વખત સમગ્ર બોર્ડ જોઈ લો, બરોબર છે. ચાલો બાળકો, તો હવે આપણે આજનો હોમવર્ક છે તે વ્યવસ્થિત નોંધ કરી લો. બે પ્રશ્ન છે, સ્વાધ્યાય નીચે મળી જશે. પહેલો પ્રશ્ન છે પ્રાથમિક ક્ષેત્ર વિશે નોંધ લખો, પ્રાથમિક ક્ષેત્ર વિશે નોંધ લખો. અને બીજો પ્રશ્ન છે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વિશે તફાવત આપો. હંમેશાની જેમ બે વાર લખવાનું છે, એક વાર પાકી બુકમાં અને એક વાર રફ બુકમાં, ક્લિયર છે? તો આ છે આજનું આપણું હોમવર્ક. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા મુદ્દા સાથે. ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ.